હેલો વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. આજે આપણે ધોરણ 9માં ગણિતમાં ચેપ્ટર નંબર 1 સંખ્યા પદ્ધતિનો 15મું લેક્ચર જોવાના છે. બરાબર, અત્યાર સુધી આપણો 14 લેક્ચર જોઈ ગયા છે. બરાબર, આગળના 14મા લેક્ચરમાં આપણે સ્વાધ્યાય 1.4ના દાખલા જોયા હતા. બરાબર, જેમાં આપણો પહેલો અને બીજો બે દાખલા જોયા હતા. પહેલામાં 4 દાખલા, 5 દાખલા અને બીજામાં 4 દાખલા જેવા. બરાબર, હવે આજના લેક્ચરમાં આપણે 3, 4 અને 5 આ 4 દાખલા જોવાના છે. જેમાં આપણે પહેલાં જોઈશું 5મા દાખલામાં. 5મા દાખલામાં 4 દાખલા આપેલા છે, જેમાં છેદનું સમીકરણ જોવાના છે. બરાબર, ચલો તો શરૂઆત કરીએ આજના લેક્ચરની. બરાબર, જે પણ નવા વિદ્યાર્થીઓ જોડાયેલા હોય અને આ લેક્ચર જોતા હોય એ વિડીયોને લાઇક કરી દેજો, અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બરાબર, ચલો તો શરૂઆત કરીએ આપણા 5મા દાખલાથી. બરાબર, છેદનું સમીકરણ. આપણા છેદના સમીકરણમાં ઉદાહરણ જોયા હતા આગળ, ઉદાહરણ નંબર 16, 17, 18 વાળા. બરાબર, અને 19, જેમાં છેદનું સમીકરણ જોયું હતું. બરાબર, ચલો તો જોઈએ પહેલાં છેદનું સમીકરણ. ચલો શું આપે છે 5મા દાખલામાં જુઓ, આપેલ સંખ્યાઓમાં છેદનું સમીકરણ કરો. ચલો પહેલો દાખલો શું આપેલો છે, 1/7. બરાબર, આવું રકમ આપેલી છે, જેમાં છેદનું સમીકરણ કરવાનું છે. ચલો જો છેદનું સમીકરણ કરવા માટે શું શીખવાડ્યું હતું, તો 1/7 હોય તો શું કરવાનું, એની સંખ્યા વડે ઉપર નીચે ગુણી દેવાનું. ચલો વર્ગમૂળમાં 7 છે તો શું કરશું, ઉપર વર્ગમૂળમાં 7, નીચે પણ વર્ગમૂળમાં 7. એની સંખ્યા વડે ઉપર નીચે ગુણી નાખવાનું. બરાબર, ચલો તો શું થશે, 1 ગુણ્યા વર્ગમૂળમાં 7. ચલો નીચે શું થશે, 7 ગુણ્યા વર્ગમૂળમાં 7 ગુણ્યા વર્ગમૂળમાં 7. ચલો આનો જવાબ શું થશે, તો ઉપર થશે વર્ગમૂળમાં 7 અને નીચે વર્ગમૂળમાં 7 ગુણ્યા વર્ગમૂળમાં 7 કેટલા થાય, 7. તો આ શું થઈ ગયો, આપણો જવાબ થઈ ગયો. શું થઈ ગયો, જવાબ. પડી ખબર? ચલો આ રીતના દરેક દાખલા આપણે ગણવાના છે. ચલો પહેલો દાખલો પૂરો થઈ ગયો. બરાબર, ચલો નેક્સ્ટ બીજો દાખલો જોઈએ. ચલો બીજા દાખલામાં પણ એવું જ કરવાનું છે, છેદનું સમીકરણ કરવાનું છે. 1/7 માઇનસ વર્ગમૂળમાં 6. બરાબર, ચલો આવો દાખલો આપેલો છે. ચલો તો આને કઈ રીતના ગણશું આપણે, ચલો માઇનસ આપેલું છે એની જગ્યાએ શું કરવાનું, પ્લસ વડે ઉપર નીચે ગુણવાનું. ચલો તો શું કરશું, 1/7 માઇનસ વર્ગમૂળમાં 6 આવું આપેલું છે. તો શું કરવાનું, અહીં ખાલી માઇનસની જગ્યાએ પ્લસ કરવાનું. તો શું થશે, વર્ગમૂળમાં 7 વત્તા વર્ગમૂળમાં 6 ભાગ્યા વર્ગમૂળમાં 7 વત્તા વર્ગમૂળમાં 6 થઈ ગયું. ચલો શું કરશું, હવે ઉપરવાળો ગુણી નાખો, એકનો આના સાથે ગુણાકાર કરવાનો, તો એનો એ જ થશે, વર્ગમૂળમાં 7 વત્તા વર્ગમૂળમાં 6. એક સાથે ગુણાકાર કરો તો કોઈ ફેર પડે નહીં. ચલો છેદમાં જોવા આવો, છેદમાં શું છે, a માઇનસ બી અને a પ્લસ બી. ચલો પહેલાં લખીએ ગુણાકાર, વર્ગમૂળમાં 7 માઇનસ વર્ગમૂળમાં 6 વર્ગમૂળમાં 7 વત્તા વર્ગમૂળમાં 6. બરાબર, હવે ઓય કયું સૂત્ર બની જો, તો a માઇનસ બી અને a પ્લસ બી દેખાય છે. તો શું થાય આમાં, a માઇનસ બી અને a પ્લસ બી હોય તો શું કહેવાય, એનો વર્ગ માઇનસ બીનો વર્ગ. આ સૂત્ર યાદ રાખવાનું કહ્યું હતું. બરાબર, આગળ નિત્યસમમાં. ચલો તો જોઈએ આગળ, ઉપર શું આવ્યું, વર્ગમૂળમાં 7 વત્તા વર્ગમૂળમાં 6 ભાગ્યા નીચે a માઇનસ બી અને a પ્લસ બી હોય તો એનો વર્ગ માઇનસ બીનો વર્ગ, તો વર્ગમૂળમાં 7નો વર્ગ માઇનસ વર્ગમૂળમાં 6નો વર્ગ થઈ ગયું. ચલો તો શું થયું, ઉપર વર્ગમૂળમાં 7 વત્તા વર્ગમૂળમાં 6 ભાગ્યા, ચલો વર્ગમૂળ ઉડી ગયું તો કેટલા વધ્યા, 7 માઇનસનું માઇનસ. ચલો આમાં શું થશે, વર્ગમૂળ ઉડી જશે તો કેટલા વધ્યા, ખાલી 6. ચલો તો શું આવ્યું, વર્ગમૂળમાં 7
વત્તા વર્ગમૂળમાં 6 ભાગ્યા 7માંથી 6 જાય તો કેટલા વધે? ખાલી 1. તો જવાબ શું આવ્યો આપણો? વર્ગમૂળમાં 7 વત્તા વર્ગમૂળમાં 6. તો આ શું થઈ ગયો આપણો જવાબ? પડી ખબર? એકદમ ઇઝી દાખલા છે. 6 નહીં 9. બરાબર. ખાલી છેદનું સમીકરણ કરવાનું. છેદનું સમીકરણ એટલે માઇનસ આપેલું હોય તો પ્લસ કરવાનું, અને પ્લસ આપેલું હોય તો ખાલી માઇનસ કરવાનું, અને એની સંખ્યા વડે ઉપર નીચે ગુણી નાખવાનું, અને શું આપવાનું? સાદુરૂપ આપી દેવાનું. ચલો, ખબર પડી એટલે સુધી? ચલો, હવે જોઈએ આપણો ત્રીજો દાખલો. બરાબર. આ પહેલો, બીજો, હવે જોઈએ ત્રીજો. ચલો, ત્રીજો દાખલો જોઈએ. ચલો, ત્રીજા દાખલામાં શું કરવાનું છે? એમાં શું આપીશું? 1 ભાગ્યા વર્ગમૂળમાં 5 વત્તા વર્ગમૂળમાં 2. ચલો, આવી રકમ આપેલી છે. ચલો, તો આ રકમ આપેલી છે, તો આમાં કઈ રીતે ગુણાકાર કરશું? આપણે છેદનું સમીકરણ કરવાનું છે. કોઈ પ્લસ આપીશું એની જગ્યાએ શું કરવાનું? છેદનું સમીકરણ એટલે માઇનસ લેવાનું. તો કોની છે એવી લેવાની? માઇનસવાળી. વર્ગમૂળમાં 5 વત્તા વર્ગમૂળમાં 2. હવે પ્લસ આપીશું એની જગ્યાએ શું કરવાનું? ખાલી માઇનસ. બાકી બધું સેમ ટુ સેમ. હવે ખાલી માઇનસ કરવાનું, બસ. અને એની સંખ્યા વડે ઉપર નીચે ગુણી નાખવાનું. ચલો, થઈ ગયું. હવે 1નો આ સાથે ગુણાકાર કરો. 1નો ગુણાકાર કરો એક સાથે, કોઈ ફેર પડે નહીં. ચલો, તો વર્ગમૂળમાં 5 માઇનસ વર્ગમૂળમાં 2 થઈ ગયું. ચલો, છેદમાં કોઈ શું આપેલું છે? વર્ગમૂળમાં 5 વત્તા વર્ગમૂળમાં 2, અને આનો ગુણાકાર 5 માઇનસ વર્ગમૂળમાં 2. ચલો, આગળના જેવું સૂત્ર મળ્યું, દેખાય છે? a વત્તા b અને a માઇનસ b. a વત્તા b અને a માઇનસ b. a વત્તા b અને a માઇનસ b હોય તો શું લખાય ને? a નો વર્ગ માઇનસ b નો વર્ગ. આ સૂત્ર દરેકમાં યાદ રાખવાનું. જો છેદનું સમીકરણ આવશે ત્યાં આ સૂત્ર આવશે ફરજિયાત. બરાબર. ચલો, તો હવે જોઈએ આગળ શું થયું? વર્ગમૂળમાં 5 માઇનસ વર્ગમૂળમાં 2. ચલો, છેદમાં હવે જો a વત્તા b a માઇનસ b, તો શું કરવાનું? પહેલાં a નો વર્ગ. ચલો, તો a નો વર્ગ એટલે વર્ગમૂળમાં 5નો વર્ગ માઇનસ પછી શું છે? વર્ગમૂળમાં 2નો વર્ગ. ચલો, થઈ ગયું. ચલો, ઉપરનું એમનું એમ, ઉપરના કશું કરવાનું નહીં, એમનું એમ જ. ચલો, વર્ગમૂળમાં 5 માઇનસ વર્ગમૂળમાં 2. ચલો, છેદમાં કોઈ શું થશે? વર્ગ અને વર્ગમૂળ ઉડી જશે તો કેટલા વધશે? ખાલી 5. માઇનસ ટુ માઇનસ, વર્ગ વર્ગમૂળ ઉડી જાય તો કેટલા વધશે? ખાલી 2. ચલો, શું વધ્યું? વર્ગમૂળમાં 5 માઇનસ વર્ગમૂળમાં 2. ચલો, 5માંથી 3 2 જોઈએ તો કેટલા વધે? 3. તો આ આવી ગયો આપણો જવાબ. શું આવી ગયો આપણો જવાબ? ચલો, પડી ખબર? શું કર્યું આપણે? ફરીથી સમજી લઈએ. હોય 1 ભાગ્યા વર્ગમૂળમાં 5 વત્તા વર્ગમૂળમાં 2 હતા. બરાબર. પ્લસ આપ્યું તો કરણી કઈ લેવાની? માઇનસવાળી લેવાની. તો માઇનસ કરવાનું. પ્લસની જગ્યાએ શું કરવાનું? ખાલી માઇનસ. ઉપર નીચે માઇનસ વડે ગુણી નાખવાનું. ચલો, 1નો આના સાથે ગુણાકાર કરો તો એનો એ જ. હવે ઓય પ્લસ આપેલું છે, હોય માઇનસ આપીશું તો a વત્તા b a માઇનસ b, તો શું થાય? a નો વર્ગ માઇનસ b નો વર્ગ. બસ, તો વર્ગ વર્ગમૂળ ઉડી ગયું તો શું આવ્યું? 5માંથી 2 જાય તો 3. બસ, એકદમ સિમ્પલ હતો. ચલો, ત્રીજો દાખલો પૂરો. હવે જોઈએ આપણો ચોથો દાખલો. ચલો, ચોથા દાખલામાં શું આપેલું છે? 1 ભાગ્યા વર્ગમૂળમાં 7 માઇનસ 2. ચલો, આ દાખલો તમે પણ પ્રયત્ન કરજો. બરાબર. 1 ભાગ્યા વર્ગમૂળમાં 7નો વર્ગમૂળમાં 7 માઇનસ 2. હવે હોય જુઓ, કરણી કઈ લઈશું આપણે? માઇનસ આપેલું છે એની જગ્યાએ શું લખવાનું? ખાલી પ્લસ કરવાનું. બાકી કોઈ ચેન્જ કરવાનો નહીં. તો વર્ગમૂળમાં 7 વત્તા 2. ચલો, નીચે વર્ગમૂળમાં 7 વત્તા 2. બસ, ખાલી માઇનસનું શું કરવાનું? ખાલી પ્લસ, બીજું કશું કરવાનું નહીં. ચલો, 1નો આના સાથે ગુણાકાર કરો. 1 તો એનું એ જ આવશે. ચલો, નીચે 1નો ગમે તે સાથે ગુણાકાર કરો, એની એ જ સંખ્યાઓ. ચલો, y શું થશે? વર્ગમૂળમાં 7 માઇનસ 2 વર્ગમૂળમાં 7 વત્તા 2. બરાબર. ચલો, y શું થયું? આ કયું સૂત્ર બન્યું? આગળ જેવું.
એ માઇનસ બી એ પ્લસ બી, એ માઇનસ બી એ પ્લસ બી. ચલો એ માઇનસ બી એ પ્લસ બી હોય તો શું થાય? એનો વર્ગ માઇનસ બીનો વર્ગ. જે પણ કરણીવાળો દાખલો આવશે એમાં આ સૂત્ર ફરજિયાત આવશે જ, બરાબર. ચલો ઉપર શું હતું? એક સાથે ગુણાકાર કરો તો એનું એ જ જવાબ આવશે, વર્ગમૂળમાં 7 વત્તા 2. ચલો છેદમાં હવે જુઓ હોય એ માઇનસ બી અને એ પ્લસ બી છે તો શું થાય? એનો વર્ગ માઇનસ બીનો વર્ગ. તો શું થશે? વર્ગમૂળમાં 7નો વર્ગ માઇનસ ચલો 2 તો હોય 2નો વર્ગ. ચલો ઉપરનું એમનું એમ વર્ગમૂળમાં 7 વત્તા 2. ચલો છેદમાં હોય શું થશે? વર્ગમૂળ ઉડી જશે તો 7 ના 7 માઇનસનું માઇનસ. ચલો 2નો વર્ગ કેટલો થાય? તો 4. ચલો તો ઉપર શું હતું? વર્ગમૂળમાં 7 વત્તા 2 ભાગ્યા 7માંથી 4 જાય તો કેટલા વધુ? 3. બસ તો આ થઈ ગયો આપણો જવાબ. પડી ખબર? બસ તો આવી રીતના 4 આપણા દાખલા ગણવાના હોય. છેદનું સમીકરણ આવે એટલે હંમેશા આ સૂત્ર ફરજિયાત આવશે, એ માઇનસ બી એ પ્લસ બી, એનો વર્ગ માઇનસ બીનો વર્ગ. એટલે આ સૂત્ર યાદ રાખવાનું, બરાબર. પછી બીજું શું યાદ રાખવાનું? માઇનસ આપેલું હોય તો પ્લસ કરવાનું, આ પ્લસ આપેલું હોય તો માઇનસ કરવાનું. બાકી બસ સાદું આપવાનું છે, બરાબર. આ 4 દાખલા આવડી જાય એવા હતા, બરાબર. ચલો હા, અને જેને સ્વાધ્યાય 1.4ના પહેલો અને બીજો દાખલો આ બે જોવાના દાખલા બાકી હોય એ આઈ બટન પર અથવા તો પ્લેલિસ્ટમાંથી જોઈ શકો છો, બરાબર. આઈ બટન પર ક્લિક કરીને જોઈ શકો છો. ચલો હવે આપણો આ થઈ ગયો 5મો દાખલો પૂરો. હવે જે આગળ ત્રીજો અને ચોથો બાકી છે એ જોઈ લઈએ, બરાબર. ચલો હવે જોઈએ આપણે ત્રીજો અને ચોથો દાખલો. ત્રીજો દાખલો જુઓ શું કે છે આમાં? આ સાબિતી જેવું છે આમાં, બરાબર. આપણે આવું દાખલા પરીક્ષામાં પૂછાતા નહીં, પણ તો જોઈ લઈએ આપણે. યાદ કરો કે પાઈ એ વર્તુળનો પરિઘ છે. ચલો આપણે પહેલાં એક વર્તુળ દોડી નાખીએ. બરાબર. ચલો વર્તુળનો પરિઘ, વર્તુળનો પરિઘ. ચલો વર્તુળના પરિઘનું સૂત્ર શું થાય? તો શું થાય? 2πr. શું થાય? 2πr. અને જેમાં વર્તુળનો પરિઘ આપણે રકમમાં શું આલ્યો છે? c. તો વર્તુળનો પરિઘ કેટલા લેવાનો છે? c. c બરાબર કેટલા લેવા? 2πr. બરાબર. ચલો પછી શું આપ્યું છે? તેનો વ્યાસ d. વ્યાસ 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 કોને કહેવાય? વ્યાસ બરાબર શું થાય? વ્યાસ બરાબર 2r. વ્યાસ બરાબર શું થાય? 2r. આ વ્યાસનું શું લેવાનું છે આપણે? d. તો d બરાબર કેટલા લેવાના છે? 2r. બરાબર. આ c અને આ d. c ની કિંમત કેટલી છે? 2πr. અને d ની કિંમત કેટલી છે? 2r. બરાબર. ચલો આગળ શું કીધું છે? વર્તુળનો પરિઘ c અને તેનો વ્યાસ d ના ગુણોત્તર તરીકે દર્શાવો. ચલો તો એને ગુણોત્તર સ્વરૂપે આપણે દર્શાવીએ. તો c ને આપણે લખ્યા ઉપર c ભાગ્યા d. ચલો c ની કિંમત શું છે? તો 2πr. અને d ની કિંમત કેટલી છે? 2r. બરાબર. પછી શું કીધું છે? એટલે કે પાઈ બરાબર c ભાગ્યા d. ચલો પાઈ બરાબર શું આવે? સમજો 2 ઉડી ગયા, r ઉડી ગયા. ચલો તો c ભાગ્યા d બરાબર શું આવ્યો ભાઈ? ખાલી પાઈ. તો રકમ પ્રમાણે આવ્યું ભાઈ. પહેલાં હું શું કીધું? વર્તુળનો પરિઘ શું લેવાનો? c. તો c બરાબર શું આવે? 2πr. ચલો તો એનો વ્યાસ લેવાનો d. તો વ્યાસ બરાબર શું હતું હોય? d બરાબર 2r. પછી એનો શું કીધું? ગુણોત્તર. તો ગુણોત્તર એટલે શું કર્યું? c ભાગ્યા d. c ની કિંમત લખી 2πr અને d ની કિંમત લખી 2r. બરાબર. આમાં 2 ઉડી ગયા અને r ઉડી ગયા. તો c ભાગ્યા d બરાબર કેટલા આવ્યા? પાઈ. ચલો હવે શું કીધું? c વિરોધાભાસી છે કારણ કે પાઈ એ અસમી સંખ્યા છે. આ વિરોધાભાસનો ઉકેલ કેવી રીતે લાવશો? ચલો હવે જુઓ આપણે શું કહીએ છીએ કે p/q સ્વરૂપમાં હોય, p/q સ્વરૂપમાં હોય તો એ સંખ્યા કઈ હોય? તો કઈ હોય? સમમેય સંખ્યા હોય. શું હોય? સમમેય સંખ્યા. શું હોય? સમમેય સંખ્યા. તો આ બાજની સંખ્યા શું થાય? સમમેય સંખ્યા થાય. થાય કે ના થાય? કેમ કે આ શું છે? c ભાગ્યા d એ કયા સ્વરૂપમાં છે? p/q સ્વરૂપમાં છે.
કયા સ્વરૂપમાં છે? પી બાય ક્યુ સ્વરૂપમાં. અને પી બાય ક્યુ સ્વરૂપમાં હોય તો એ સંખ્યા શું થાય? સમમી સંખ્યા થાય. શું થાય? સમમી સંખ્યા. જ્યારે પાઈ એ શું છે? સી ભાગ્યા ડી બરાબર શું આવ્યો? પાઈ. પાઈ એ શું છે? તો અસમમી સંખ્યા છે. શું છે? અસમમી સંખ્યા. કેમ કે પાઈની કિંમત તો શું આવે છે? અનંત આવે. 3.1458 ડેશ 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 છેક અનંત સુધી. તો પાઈ એ શું છે? અસમમી સંખ્યા છે. જ્યારે સી ભાગ્યા ડી એ કયા સ્વરૂપમાં છે? પી બાય ક્યુ સ્વરૂપમાં મળે છે. અને એ શું છે? અસમમી સંખ્યા છે. શું છે? સમમી સંખ્યા. એટલે આનો એ શું જોવા મળે છે? વિરોધાભાસ જોવા મળે છે. બરાબર? ચલો પડી ખબર આટલા સુધી? ઓકે. ચલો હેડો હવે જોઈએ આપણો આગળનો દાખલો. ચલો હવે શું કીધું છે? ચોથો દાખલો. ચલો ચોથા દાખલામાં શું કીધું છે? વર્ગમૂળમાં 9.3ની સંખ્યા રેખા પર દર્શાવો. શું કીધું છે? વર્ગમૂળમાં 9.3ની સંખ્યા રેખા પર દર્શાવો. ચલો અને સંખ્યા રેખા પર આપણે દર્શાવવાનું છે. તો કઈ રીતના દર્શાવશું? ચલો તો હું અને આ દાખલાને આપણે ચોપડામાં બતાવું. બરાબર? કઈ રીતના ગણવાનું છે. એક મિનિટ. બાજુવાળી સ્ક્રીનમાં જોવાનું છે તમારે. બરાબર? સ્ક્રીન થોડી મોટી કરી દઉં છું. શું કીધું છે? રકમ શું આપી છે? 9.3ની સંખ્યા રેખા પર દર્શાવો. ચલો તો આને કઈ રીતના આપણે સંખ્યા રેખા પર દર્શાવશું? બરાબર? જોજો બાજુવાળા સ્લાઇડમાં જોજો. બરાબર? તો શું કરવાનું છે? પહેલાં 9.3ની સંખ્યા રેખા પર દર્શાવવાનું એટલે પહેલાં શું કરવાનું? આપણે એ બીની એક સંખ્યા રેખાખંડ દોરવા અથવા તો રેખા દોરવાની. કેટલાની? 9.3ની. તો આપણે 9.3 માપ લઈને એક રેખા દોડી નાખીએ. બરાબર? ધ્યાન રાખજો. ફૂટપટ્ટીનો ઉપયોગ કરવાનો. બરાબર? ચલો આના નામ આપી દઈએ આપણો કોઈ નામ આપી દઈએ આપણો એ અને આનું નામ આપી દઈએ આપણો બી. બરાબર? ચલો એ અને બી નામ આપી દીધા. બરાબર? ચલો હવે શું કરવાનું છે? બીથી 1 સેન્ટીમીટર આગળ એક અંતર લેવાનું. બીથી સીનું અંતર લેવાનું. કેટલું? 1 સેન્ટીમીટર. ચલો તો આપણે ફૂટપટ્ટીથી માપ લઈને 1 સેન્ટીમીટર દોડી નાખીએ. અને એ બિંદુનું નામ આપવાનું આપણો સી. શું નામ આપવાનું? સી. ચલો થઈ ગયું. હવે એને રેખા દોડી નાખીએ આપણે. બરાબર? ચલો બી અને સીનું અંતર કેટલું છે? 1 સેન્ટીમીટર. કેટલું? 1 સેન્ટીમીટર. અને એથી બીનું અંતર કેટલું છે? તો 9.3 સેન્ટીમીટર. કેટલું છે? 9.3 સેન્ટીમીટર. ચલો પડી ખબર આટલા સુધી? દેખાય છે કમ્પ્લીટ? ઓકે. ચલો હવે શું કરવાનું છે? એથી બી સુધીનું અંતર કેટલું હતું? 9.3. અને બીથી બીજું 1 સેન્ટીમીટર વધારીને કેટલું લીધું આપણે? સી સુધી. તો બી અને સીનું વચ્ચેનું અંતર કેટલું છે? 1 સેન્ટીમીટર. બરાબર? ચલો હવે શું કરવાનું છે? એ અને સીનું મધ્ય બિંદુ દોરવાનું છે. શું દોરવાનું છે? મધ્ય બિંદુ. તો મધ્ય બિંદુ દોરવા કઈ રીતના કરશું? તો પરિકરનો ઉપયોગ કરવાનો. શેનો? પરિકરનો. તો પરિકરનો ઉપયોગ કરતાં આપણે સી બિંદુથી અડધાથી વધારે અંતર લેવાનું. કેટલાથી? અડધાથી વધારે અંતર. અને ઉપર નીચે ચાપ મારી દેવાની. ચલો તો એ મારી દઈએ. બરાબર? 1 મિનિટ સાઈડમાં લઈને મારી દઈએ. ચલો થઈ ગયું ચાપ. જો ચાપ વાગી ગયા. શું કરવાનું? અડધાથી અંતર લઈને એ અને સીના બિંદુથી ઉપર નીચે ચાપ મારવાનું. આવી રીતના જે મારે ઉપર અને નીચે.
હવે બે રેખાઓનું શું કરી દેવાનું, જોડી નાખવાની. ચલો જોડી નાખીએ આપણે સંખ્યા રેખાનું. ચલો થઈ ગયું, રેડી. ચલો હવે જે જગ્યાએ આપણો રેખા છેદ હશે ત્યાં બિંદુનું નામ આપી દેવાનું આપણો ઓ. આ જે છેદ હશે ત્યાં બિંદુનું નામ આપી દેવાનું ઓ. શું નામ આપી દેવાનું, ઓ. થઈ ગયું. હવે શું કરવાનું, બી આગળ આપણે કાટખૂણો દોરવાનો. શું કરવાનું, કાટખૂણો. બીથી ઉપરની દિશામાં કાટખૂણો દોરવાનો, બરાબર. એના પહેલાં આપણે બિંદુ ઓ ને કેન્દ્ર લઈને આપણે અર્ધવર્તુળ દોરી નાખીએ. શું કરીએ, અર્ધવર્તુળ. ચલો પહેલાં અર્ધવર્તુળ દોરી નાખીએ. કેટલું માપ લેવાનું, કેન્દ્ર ઓ થી બી સુધીનું અંતર લઈને અર્ધવર્તુળ દોરી દેવાનું. ચલો એ એક મિનિટ. ચલો જોઈ લો, થઈ ગયું અર્ધવર્તુળ. દેખાય છે, એ થી સી સુધીનું અંતર અર્ધવર્તુળ દોરી નાખવાનું, બરાબર. ચલો અર્ધવર્તુળ દોરાઈ ગયું, દેખાય છે, એ થી સી સુધી. ચલો અર્ધવર્તુળ દોરાઈ ગયા પછી શું કરવાનું, બી થી આ બીને આપણે કાટખૂણો દોરવાનો. આમ ઊભી દિશામાં, લંબ દિશામાં કાટખૂણો બનાવવાનો છે, બરાબર. તો કાટખૂણો બનાવવાનો કઈ રીતના, ચલો એ શીખી નાખીએ આપણે. તો કાટખૂણો બનાવવા માટે શું કરશું આપણે, તો સી બિંદુથી આપણે અડધું વર્તુળ દોરી નાખવાનું. શું કરવાનું, અડધું વર્તુળ. એક મિનિટ. ચલો અર્ધ વર્તુળ દોડી નાખીએ આપણે. ચલો દોરાઈ ગયું, અર્ધવર્તુળ દોરાઈ ગયું. હવે 60 એક ચાપ મારશે, એક કેટલા ડિગ્રીનો ખૂણો બનશે, 60 ડિગ્રીનો. ચલો 60નો પડ્યો. પછી એ ચાપ માર્યા પછી આગળ એક ચાપ મારવાનો. ચલો એ ચાપ મારી દીધો. હવે એક ચાપ ઉપર મારવાનો. અને એક ચાપ આ બાજુથી મારવાનો. એક મિનિટ. ખસી ના જવું જોઈએ, નકર માપ આવવા નહીં. ચાપ કમ્પ્લીટ માપવાનું. ચલો જુઓ શું કરીએ આપણે, આ બિંદુને લઈને અર્ધવર્તુળ દોરી દીધું. અહીંથી એક ચાપ માર્યો, પછી એક આગળ ચાપ માર્યો. આ થયો 60 ડિગ્રીનો, આ થયો 120 ડિગ્રીનો. 60 અને 120ની વચ્ચે કેટલો આવો, 90 ડિગ્રીનો. તો આ ચાપ માર્યો કેટલાનો છે, 90 ડિગ્રીનો. ચલો એ બે બિંદુને જોડી નાખવાનું. તો ચલો જોડાઈ ગયું. ચલો હવે ઉપરના બિંદુનું નામ આપી દેવાનું આપણે ડી બિંદુ. શું નામ આપી દેવાનું, આટલે આ જે બિંદુ અર્ધવર્તુળનો છેદ હશે, આ આખા અર્ધવર્તુળનો છેદ હશે ત્યાં બિંદુનું નામ આપી દેવાનું ડી. શું આપી દેવાનું, ડી, બરાબર. ચલો થઈ ગયું. હવે આ જે બી અને ડીનું અંતર આવ્યું એ બીનું શું કહેવાશે, વર્ગમૂળમાં 9.3. શું કહેવાશે, વર્ગમૂળમાં 9.3. આ જે બી અને ડીનું જેટલું અંતર હશે એ શું હશે, વર્ગમૂળમાં 9.3નું અંતર હશે. હવે બીજું શું કરવાનું, ઓ અને ડીને જોડી નાખવાનું.
ચલો ઓ અને ડીને જોડી નાખો, જોડી નાખ્યો. હવે આપણે શું દોરવાનું છે? આપણે સંખ્યા રેખા, આ જે સંખ્યા રેખા છે ને એના ઉપર આપણો 9.3 દર્શાવવાના છે. આ સંખ્યા રેખા છે, આ સંખ્યા રેખા, આડી સંખ્યા રેખા, એના ઉપર શું દર્શાવવાનું છે? 9.3. તો શું કરવાનું? બી અને ડી નું અંતર લેવાનું, અને એ અંતર લઈને પછી શું કરવાનું? આ સંખ્યા રેખા ઉપર ચાપ મારવાનું. ચલો તો શું કરશું? બી અને ડી નું અંતર લેવાનું. ચલો થઈ ગયું. બી અને ડીનું અંતર લઈને પછી શું કરવાનું? સંખ્યા રેખા ઉપર ચાપ મારવાનું. એ આવી રીતના સાઈડમાં લઈને માર દો. ચલો થઈ ગયું, જોઈ લો, દેખાય છે કમ્પ્લીટ. શું કર્યું આપણે? બી અને ડીનું અંતર લઈને શું કરવાનું? આ બાજુ સંખ્યા રેખા પર ચાપ મારવાનું, અને આ જે સંખ્યા રેખા પર જે બિંદુ પર છેદ એ બિંદુનું નામ આપી દેવાનું ઈ. શું નામ આપી દેવાનું? ઈ. બસ. તો આ શું કહેવાય છે? વર્ગમૂળમાં 9.3 સંખ્યા રેખા પર દર્શાવવું. શું કહેવાય છે? સંખ્યા રેખા પર દર્શાવવું. ચલો જોઈ શકો છો કમ્પ્લીટ. દેખાય છે કમ્પ્લીટ. શું કર્યું આપણે? એ અને બીનું અંતર લીધું 9.3, પછી બીથી 1 સેન્ટીમીટર વધારે લીધું. કેટલું? સી બિંદુ સુધી. કેટલું? બીથી સીનું અંતર કેટલું? 1 સેન્ટીમીટર. પછી એ અને સીનું મધ્ય બિંદુ લાવ્યા. મધ્ય બિંદુ શું લાવ્યા? ઓ. શું લાવ્યા? ઓ. પછી ઓ બિંદુ, એથી ઓનું અંતર લઈને અર્ધવર્તુળ દોર્યું. શું કર્યું? અર્ધવર્તુળ. અર્ધવર્તુળ દોર્યા પછી બીનું આપણે 90 અંશનો કાટખૂણો બનાવે. શું કર્યું? બી અને ડીનો કાટખૂણો. તો ઓ બી ડીનો વચ્ચેનો શું ખૂણો છે? 90 અંશનો. તો 90 અંશનો લાવવા માટે શું કર્યું? આપણે ચાપ દોર્યું. અહીં 60, 120, અને 60 અને 120ની વચ્ચે શું હોય? 90 ડિગ્રી. તો આપણે શું આવ્યું? આ બી અને ડીનું લંબાઈ આવી. કેટલી આવી? વર્ગમૂળમાં 9.3. કેટલું આવી? વર્ગમૂળમાં 9.3. બસ. તો આ જેટલું અંતર આવ્યું એટલું માપ લઈને પછી શું કરવાનું? ચાપ મારવાનો. તો આ જે બિંદુ પર છે એ બિંદુનું નામ આપી દેવાનું ઈ. તો આ શું કહેવાય છે? સંખ્યા રેખા પર દર્શાવવું. શું કહેવાય છે? સંખ્યા રેખા પર દર્શાવવું. ચલો આટલા સુધી ખબર પડી? તો આ થઈ ગયો આપણો દાખલો પૂરો. ચલો આશા રાખું તમને આટલા સુધી કમ્પ્લીટ ખબર પડી હશે. બરાબર. જે પણ આગળ સ્વાધ્યાય 1.4ના દાખલા જોવાના બાકી હોય, 1, 2 ના દાખલા, બરાબર. આ પહેલા દાખલાના હતા 5, આ બીજાના હતા 4 જેવા. બરાબર. આ બધા દાખલા જોવા બાકી હોય તો આઈ બટન પર અથવા તો પ્લે લિસ્ટમાંથી જોઈ શકો છો. અને જેને આગળના બધા લેક્ચર જોવાના બાકી હોય એ પણ જોઈ શકો છો. બરાબર. આ લગભગ 15 એટલે 14 લેક્ચર આપણે લેવાઈ ગયા છે. બરાબર. ચલો તો વિડીયો પસંદ આવતો હોય તો લાઈક કરી દેજો. ચેનલ પર ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બરાબર. ચલો થેન્ક યુ. આભાર.